હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વિડીયોમાં આપણે શું ભણીશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણ. મિત્રો એમાં આપણે પ્રમેય 8.6 છે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો પ્રમેય 8.6 શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. ચતુષ્કોણ કેવું છે? સમાંતર બાજુ છે, એના વિકર્ણો પરસ્પર દુભાગે એવું આપણે સાબિત કરવાનું છે. તો આપણે પક્ષમાં શું લખશું? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD ના વિકર્ણ AC અને BD ઓમાં છેદે છે, એટલું આપણે પક્ષની અંદર લખશું. અને પરસ્પર દુભાગે એટલે કે દુભાગે એનો મતલબ શું કે આ વિકર્ણ છે એ આ વિકર્ણના બે સરખા ભાગ કરે, એવી જ રીતે આ વિકર્ણ છે એ આ વિકર્ણના બે સરખા ભાગ કરે એવું આપણે સાબિત કરવાનું છે. એટલે કે OB બરાબર OD સાબિત કરવાનું છે અને OA બરાબર OC. જો OA બરાબર OC અને OB બરાબર OD આપણે સાબિત કરવાનું છે મિત્રો. તો આપણે શું કરશું? તો કે પેલા બંને જે ત્રિકોણ છે એને એકરૂપ સાબિત કરશું. અને એકરૂપ સાબિત થઈ જાય પછી આને અનુરૂપ OB ને અનુરૂપ આ જે બંને ત્રિકોણ છે આ ત્રિકોણમાં OB ને અનુરૂપ બાજુ કઈ થશે? આ ત્રિકોણમાં OD જ થશે ને. જો આ ત્રિકોણ આપણે આ ધ્યાનમાં લેશું, ત્રિકોણ OAB અને OCD, ખ્યાલ આવે છે? આ બંને ત્રિકોણને આપણે ધ્યાનમાં લેશું અને એને આપણે સાબિત કરશું. એવું લાગે તો અહીંયા આ રીતે આ ત્રિકોણ અને આ ત્રિકોણ, આ બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરશું પહેલા. તો જો સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો એને સામસામેની બાજુ કેવી હોય? સરખી હોય ને. તો AB બરાબર CD થશે, ખ્યાલ આવે છે? તો પહેલા આપણે એવું પણ લખીએ. શું લખીએ? ત્રિકોણ OBA, ત્રિકોણ OBA અને ત્રિકોણ ODC, ODC માં જો આ રીતે નામ આપવા OBA એટલે આ રીતે થવું જોઈએ. OBA અને પાછું અહીંથી ODC એટલે આ રીતે Z બને એની રીતે નામ આપવા OBA ODC. ત્રિકોણ OBA અને ODC માં હવે આપણે એકરૂપ સાબિત કરવા છે એટલે આપણે બે ત્રિકોણને લખવા તો પડશે. હવે એમાં આપણે શું કરીએ? ખૂબાખૂ શરત. કેમ? કારણ કે આ કેવી છે? સમાંતર બાજુ છે. એટલે જો આપણે આ ખૂણાને અનુરૂપ આ ખૂણો સરખો બતાવવો હોય તો આપણે શું કરશું? આ જો Z બને છે, Z બને છે એટલે કે AB સમાંતર CD છે અને BD તેની શું છે? છેદિકા છે. એટલે આ ખૂણો અને આ ખૂણો કેવો હશે મિત્રો? સરખો હશે. તો આપણે લખીએ કે બંને ત્રિકોણમાં ખૂણો ABO બરાબર ખૂણો ODC, ખૂણો ODC. કારણમાં શું લખશું? બે ખૂણા કેમ સરખા મળ્યા આપણને? આ Z દ્વારા કેમ સરખા મળ્યા? તો કે AB સમાંતર CD અને BD તેની છેદિકા. AB સમાંતર CD અને BD તેની છેદિકા એટલે આપણને યુગ્મકોણની જોડના બે ખૂણા સરખા લઈ શકા. એવી જ રીતે આ ખૂણાને અનુરૂપ આ ત્રિકોણમાં આ ખૂણો હશે અને બેને સરખા બતાવવા છે. તો કઈ રીતે બતાવશું? તો કે AB સમાંતર CD અને AC તેની છેદિકા. બંને ખૂણા પહેલા લખી દઈએ. તો કે OAB અથવા તો BAO આપણે લખીએ OAB ખૂણો OAB બરાબર ખૂણો કયો? હવે આયરો દર્શાવો ને OCD, ખૂણો OCD. કારણમાં શું લખશું? તો કે સેમ ઇજ AB સમાંતર CD અને AC તેની છેદિકા. AB સમાંતર CD અને AC તેની છેદિકા. તો એના દ્વારા જે બનતા આપણને જો ઊંધો Z છે એના દ્વારા બંને ખૂણા કેવા છે? યુગ્મકોણની જોડના કેવા હોય? સરખા જ હોય ને. એવું પ્રમેય આપણે 6થા ચેપ્ટરની અંદર ભણી ગયા છીએ મિત્રો. તો જો ખૂણો મળી ગયો. જે આપણે વચ્ચે બાજુ જોશે ને તો કે AB અને CD કેવી છે? સરખી હશે ને.
AB બરાબર CD અહીં વચ્ચે લખી દઈએ બંને ત્રિકોણમાં AB બરાબર શું હશે CD કારણમાં શું લખશું તો કે પ્રમેય 8.2 હતો ને કે સમાંતર બાજુ હોય તો એની સામસામેની બાજુ કેવી હોય સરખી હોય એવો પ્રમેય હતો તો જો આ ત્રિકોણમાં ખૂણો બાજુ ખૂણો ને અનુરૂપ આ ત્રિકોણની અંદર ખૂણો બાજુ ખૂણો એટલે કે ખૂબ આખું શરત અહીંયા લાગુ પડે છે એટલે આપણે લખી શકીએ માટે ત્રિકોણ OBA અને ત્રિકોણ ODC એટલે કે OBA એકરૂપ ODC બંને ત્રિકોણ કેવા થઈ ગયા મિત્રો એકરૂપ થઈ ગયા કઈ શરત તો કે ખૂણો બાજુ ખૂણો એટલે કે ખૂબ આખું શરત અનુસાર બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા છે જો બંને ત્રિકોણ એકરૂપ હોય તો એને અનુરૂપ અંગો પણ કેવા હોય સરખા એટલે કે OB ને અનુરૂપ બાજુ કઈ થશે OD અને OA ને અનુરૂપ OC થશે તો માટે લખી શકીએ આપણે તો કે OB ને અનુરૂપ OB બરાબર OD એકરૂપ ત્રિકોણના અનુરૂપ બાજુ હતો તો CP CT OA બરાબર OC બસ જે સાબિત કરવાનું તે આપણને મળી ગયું તો નીચે લખી દેવાનું કે જે સાબિત થાય છે સમજ પડી મિત્રો આનો સરસ મજાનો એક સ્ક્રીનશોટ લઈ લો બસ વિદ્યાર્થી મિત્રો વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં જો નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલી જ હોય તો પ્લીઝ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય બસ વિદ્યાર્થી મિત્રો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો